કુકડો બોલી રહ્યો હોય, મોલો ટોંકી રહ્યો હોય, અનેક પ્રકારના પશુ પક્ષીઓ કલબલ કર્યા હોય, જ્યારે સૂરજનું આગમન થતું હોય ત્યારે એક પનિહારી કુએ પાણી ભરા જતી હોય અને પગના ઘૂંઘરૂનો અવાજ એ વાતાવરણ કેવું મહેકા ઉઠે છે. તમારી સમક્ષ રજૂ કરું છું સવારનું વાતાવરણ. હવે સૂરજ આગમન થાય, એક પનિહારી પગના ઘૂંઘરૂનો અવાજ. થેન્ક યુ. હવે રજૂ કરું છું સાંજનું વાતાવરણ. પશુ પક્ષી પોતાના માળામાં વિરામ કરવા જતા હોય, એક ગોવાળિયો ગાય ભેંસ ઘેટા બકરા લઈને આવતો હોય અને અંધારું ગોળ થવા આવી રહ્યો હોય ત્યારે તીડ ગુવડ વરુ અને જાનવરો વાતાવરણ કેવું બિહામણું બનાવે છે. સાંજનું વાતાવરણ. હવે અંધારો ગોળ થાય છે. મિત્રો એક વાર છે ને ડુક્કર ને સિંહ વચ્ચે ટક્કર થઈ ગઈ. સિંહ ડુક્કર ને કે એ ડુક્કર આજે તારા પેપરમાં બહુ ફોટા આવે ને એમ શું થયું? ડુક્કર કે આજે તારા રાજ નહીં, આજે હું રાજા એમ. તો સિંહ કે તું રાજા સાબિત કરી બતાવો. ડુક્કર કે હું રાજા છું, રાજાને કેવું માન, તું પેલા સાબિત કરી બતાવો એમ. તો સિંહ એમ કે હું અવાજ કાઢું ને તો આખું જંગલના જાનવર બધા ભાગી જાય એમ. તો ડુક્કર કે અવાજ કાઢે એમ. સિંહ અવાજ કાઢે છે. ત્યાં ખરેખર બધા જાનવર ભાગી ગયા. ડુક્કર કે હું ચીખ ખાઉં ને તો આખી દુનિયા ગભરાઈ જાય. તો સિંહ કેવી રીતે કે